સ્ટ્રાઇડ અગેન્સ્ટ વેર, યુદ્ધની સામે પ્રહાર. ટુ બિંગ વિથ આઈ હેવ અ વર્ડ ટુ સે માય ગુડ ફ્રેન્ડ ધ એડિટર એન્ડ અધર who are moved pity me. શરૂઆત કરતાં મારે મારા સન્મિત્ર, ન્યૂઝ પત્રકાર અને અન્ય જે મારા પર દયા ખાવા લાગ્યા છે તેમને કંઈક કહેવું છે. Some people are grieved because they imagine I am in the hand of unprincipled person who pursued me, adopt unpopular case and make me the mouthpiece of propaganda. કેટલાક લોકો દુઃખી છે કારણ કે તેઓ માને છે કે હું અમુક સિદ્ધાંત વગરના માણસોના હાથમાં છું અને કારણો વગર સ્વીકારવા અને પ્રચાર પ્રવક્તા બનાવવા મને સમજાવી રહ્યા છે. Now let be understood once and for all that I do not want their pity. અને હું આજે પણ એમને કહું છું કે મારે તેમની દયાની જરૂર નથી. I would not change place with one of them. હું તેમનાથી, જે લેડીઝ પ્રત્યે તમે દયા ખાવ છો એમનાથી કોઈ પણ એમનું સ્થાન લેવા હું તૈયાર નથી. આઈ નો વોટ આઈ એમ ટોકિંગ અબાઉટ. મને ખબર છે કે હું શું કરી રહી છું. માય સોર્સ ઇન્ફોર્મેશન આર ગુડ એન્ડ રિલેબલ એઝ એનીબડી ઇલ્સ. મારી જે માહિતીનો સ્ત્રોત છે એ ખૂબ જ સારો અને વિશ્વસનીય છે. આઈ હેવ પેપર્સ એન્ડ મેગેઝિન્સ ફ્રોમ ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, જર્મની એન્ડ ઓસ્ટ્રેલિયા that I can read myself. મારે વાંચવા માટે ફ્રાન્સ, જર્મની અને ઓસ્ટ્રેલિયાથી અખબારો આવે છે, મારી જાતે વાંચી શકું છું. Not all the editor I have met can do that. અને કેટલાય સંપાદકોને હું મળી ચૂકી છું પરંતુ તેઓ કંઈ કરી શક્યા નથી. Quite a number of them have to take their French and German second hand. No, I will not disparage to the editor. અને મારે ત્યાં ઘણા બધા ફ્રેન્ચ અને જર્મનના અખબારો પણ આવે છે. આઈ વિલ નોટ ડિસ્પ્રાઇટ ધ એડિટર. હું એમનું જે એડિટર એટલે જે છાપાના જે તંત્રીઓ હોય છે એમનો હું કોઈ ભૂલ કાઢીશ નહીં અથવા અવમૂલ્યન કરીશ નહીં. ધે આર એન ઓવરવર્કડ મિસઅન્ડરસ્ટુડ ક્લાસ. તેઓ જે છાપાવાળા છે એ ગજા ઉપરાંત કામ કરતા હોય છે અને ગેરસમજ પામેલો વર્ગ છે. લેટ ધેમ રિમેમ્બર. એમને યાદ રાખવા દો. થ્રુ એટલે કે વિચારો. ધેટ ઇફ આઈ કેન નોટ સી ધ ફાયર એટ ધ એન્ડ ઓફ ધેર સિગારેટ્સ નેધર કેન ધે થ્રીડ અ નીડલ ઇન ધ ડાર્ક. હું તેમની સિગારેટનો સળગતો છેડો જોઈ શકતી નથી. નેધર કેન ધે થ્રીડ અ નીડલ ઇન ધ ડાર્ક. પણ અંધારામાં સોયમાં દોરો પરોવી શકે તેમ નથી. એટલે કે ઘણી વખત આપણે ધારો કે એટલું અંધારું હોય છે કે સામે કોઈ સિગારેટ સળગાવીને આવતું હોય તો એને આપણે ન જોઈ શકીએ, તો એ લોકો જો આપણા તરફ દોરો પરવવા આવતા હોય સોયની અંદર તો પરવી શકે ના. તો મતલબ એટલે કે હું એમને જાણી શકતી નથી તો એ લોકો પણ મને જાણી શકતા નથી. હું એમને મદદ નથી કરી શકતી તો એ લોકો પણ મને મદદ કરી શકતા નથી. ઓલ આઈ આસ્ક જેન્ટલમેન ઇઝ ફેરફિલ્ડ એન્ડ નો ફેવર. સજ્જનો મને નિષ્પક્ષ અને તરફેણ વગરના જે પ્રૂફ છે અથવા તો જે સપોર્ટ છે એની આશા છે. આઈ હેવ એન્ટર્ડ ધ ફાઇટ અગેન્સ્ટ પ્રેપરનેસ એન્ડ અગેન્સ્ટ ધ ઇકોનોમિક સિસ્ટમ અંડર વિચ વી લીવ. ઇટ ઇઝ ટુ બી અ ફાઇટ ટુ ફિનિશ એન્ડ આઈ આસ્ક નો ક્વાર્ટર. આપણે જે અર્થવ્યવસ્થા હેઠળ જીવીએ છીએ, જે ઇકોનોમી હેઠળ જીવીએ છીએ એની વિરુદ્ધ મેં જંગ છેડ્યો છે અને હું અંત સુધી લડી લેવા માગું છું. એટલે કે ઇટ ઇઝ ટુ બી ફાઇટ ટુ ફિનિશ. એટલે કે જ્યાં સુધી ફાઇટ ફિનિશ ન થાય ત્યાં સુધી હું લડી લેવા માગું છું. એન્ડ આસ્ક નો ક્વાર્ટર. અને હું કોઈ બાંધછેડ અથવા તો છોડમેલ કરવા ઈચ્છતી નથી. ઓલ ધ મશીનરી ઓફ ધ સિસ્ટમ હેઝ બીન સેટ ઇન મોશન. જે આપણું સંપૂર્ણ વ્યવસ્થા તંત્રની મશીનરી છે એકદમ સેટ કરેલી છે ગતિમાં. અબાઉ ધ કમ્પ્લેટમેન્ટ એન્ડ ડીન ઓફ ધ પ્રોટેક્ટ ફ્રોમ ધ વર્કર ઇઝ યર્ડ વોઇસ ઓફ ઓથોરિટી. ફ્રેન્ડ્સ ઇટ્સ સે ફોલો વર્કમેન પેટ્રટ્સ યોર કન્ટ્રી ઇઝ ડેન્જર. કર્મચારીઓના વિરોધમાં સૂર અને ફરિયાદો
થી ઉપર ઉઠી અને સત્તાધિકારીઓના અવાજ સંભળાઈ રહ્યા છે અને મિત્રો કહે છે કે સાથી કર્મચારીઓ તો દેશભક્તો, તમારો દેશ છે એ ભયમાં છે. યોર કન્ટ્રી ઇઝ ઇન ડેન્જર, એટલે કે તમારો દેશ ભય હેઠળ જીવી રહ્યો છે. ધેર આર ફો ઓન ઓલ સાઇડ ઓફ અસ, આપણી ચારે બાજુએ દુશ્મનો છે. ધેર ઇઝ નથિંગ બિટવીન અસ એન્ડ અવર એનિમીઝ એક્સપેક્ટ ધ પેસિફિક ઓશિયન એન્ડ એટલાન્ટિક ઓશિયન, આપણે પેસિફિક અને એટલાન્ટિક જે સમુદ્ર છે ત્યાં સુધી આપણા દુશ્મનો જવા ઈચ્છે છે. લુક એટ વોટ હેઝ હેપન્ડ ટુ બેલ્જિયમ, તમે જુઓ બેલ્જિયમના શું, વોટ હેઝ હેપન્ડ ટુ બેલ્જિયમ એટલે કે બેલ્જિયમના શું હાલ થયા છે. કન્સિડર ધ ફેસ ઓફ સાઇબિરિયા, સાઇબિરિયાનો જે પ્રારબ્ધ છે એ તમે જોઈ લો. વિલ યુ મર્બટ અબાઉટ લોંગ વેજ વેન યોર કન્ટ્રી યોર વેરી લિબર્ટીઝ આર ઇન ડેન્જર, શું તમે ઓછા વેતનમાં કામ કરી શકશો અથવા મર્મર અબાઉટ ઇન્ડિપેન્ડન્ટ એટલે કે સ્વતંત્ર વિશે ગણગણાટ કરશો. વોટ આર ધ મિસરીઝ યુ એન્ડ્યુર કમ્પેર્ડ ટુ ધ હ્યુમિલાઇઝેશન ઓફ હેવિંગ વિક્ટોરિયસ જર્મન આર્મી સેલ અપ ઈસ્ટ રિવર, ઈસ્ટ રિવર પાર કરીને આવેલા જે વિજેતા જર્મન લશ્કર દ્વારા કરાયેલ જે માનહાનિ છે એ સરખાવતા તમને જે ત્રાસ થયો છે તે કોઈ વિષાત્મક છે. ક્વાઇટ યોર ગમ્બલિંગ, ગેટ બિઝી એન્ડ પ્રિપેર ટુ ડિફેન્ડ યોર fireside and your flag. Get an army, get a navy, be ready to meet the invader like the loyal, highter and free man you are. તમે બબડવાનું છોડી દો, રાષ્ટ્રધ્વજ બચાવવા કામે લાગી જાઓ. લશ્કર ઊભું કરો, નૌકાદળ ઊભું કરો અને વફાદાર નાગરિકો ઊભા કરી અને હુમલાનો સામનો કરો. બરાબર ને? જો ક્વાઇટ યોર ગમ્બલિંગ એટલે બબડવાનું છોડી દો, ગેટ બિઝી એટલે વ્યસ્ત થઈ જાઓ, પ્રિપેર ટુ ડિફેન્ડ યોર ફ્રી સાઇડ્સ એન્ડ યોર ફ્લેગ એટલે કે તમારો જે ફ્લેગ છે, જે રાષ્ટ્રધ્વજ છે એને લહેરાવવા માટે તૈયાર થઈ જાઓ. ગેટ આર્મી એટલે કે આર્મી મેળવો, ગેટ અ નેવી એટલે કે નેવીના માણસો મેળવો, રેડી ટુ મીટ ઇન્વેડર લાઇક લોયલ એટલે કે વફાદાર સૈનિકો મેળવો, હિયર્ટેડ ફ્રી મેન યુ આર અને એકદમ સ્વતંત્ર નાગરિક થઈ ને લડવા તૈયાર થઈ જાઓ. વિલ ધ વર્કર વોલ્ક ઇન ટુ ધ ટ્રેપ, શું કર્મચારીઓ જાળમાં ફસાશે. વિલ ધે બી ફૂલ્ડ અગેન, શું તેઓ ફરી ક્યારે મૂર્ખ બનશે. આઈ એમ અફ્રેડ સો, મને આ બાબતનો ડર છે. ધ પીપલ હેવ ઓલવેઝ બીન અનેબલ ટુ ઓવર ટોરીસ ઓફ ધીસ સોર્ટ, કર્મચારીઓ જાણે છે કે તેમના લોકો આ પ્રકારની કોઈ ભાષણબાજીમાં આવશે નહીં. ધ વર્કર નાઉ એટલે કે કર્મચારીઓ જાણે છે તે હેવ નો એનિમીઝ, તેમને કોઈ દુશ્મન નથી, એક્સપેક્ટ ધેર માસ્ટર, તેમના શેઠ સિવાય. ધે નો ધેર સિટીઝનશીપ પેપર આર નો વોરંટ ફોર ધ સેફ્ટી ફોર ધેર વિવ્સ એન્ડ ચિલ્ડ્રન, તેઓ સારી રીતે જાણે છે કે નાગરિકત્વના દસ્તાવેજો તેમની પત્ની કે બાળકોની સલામતીની ખાતરી આપતા નથી. They know the honest sweat, persistent toil and year of struggle bring them nothing worth fighting for. તેમને ખબર છે કે પ્રમાણિક પસીનો, સખત મહેનત અને વર્ષોનો સંઘર્ષ પછી એમને આ યોગ્ય સ્થાન ઉપર આવ્યા છે અને એ લડી પોતાની જગ્યા ખોવા માગતા નથી. Yet deep down in their foolish heart they believe they a country on blind vanity of slaves. અને છતાંય તેઓ હૃદયમાં ઊંડે સુધી પોતાનો જ આદેશ છે એમ માને છે. તો આ ગુલામોનું આ તો કેવું મિથ્યાભિમાન. એટલે કે આનું કહેવું એવું છે હેલન કેલરનું કે જે ન્યુયોર્કની અંદર આ હેલન કેલર જ્યારે ભાષણ આપતી હોય છે, બરાબર, ત્યારે એનું કહેવું એવું છે કે આ લોકો ઘણા એવા હોય છે જે નોકરી મળી જતી હોય છે પછી એકદમ સ્વાર્થી થઈ જતા હોય છે અને પોતાના પ્રાઇવેટ નોકરી કરતા હોય તો જે માલિક હોય છે એને જ પોતાનો દુશ્મન માનતો હોય છે કે માલિક ઓછા વેતનથી કામ કરાવે છે, આમ કરાવે તેમ કરાવે, બરાબર, અને પોતાની પત્ની અને બાળકોનું જ હિત વિચારતા હોય છે. પરંતુ આપણે કોઈ પણ ભોગે દેશની રક્ષા કરી અને દેશને સ્વતંત્રતા રાખવો જોઈએ. અથવા તો કોઈ પણ કારણસર જો કોઈ વિદેશી પ્રજા આપણા ઉપર આવી ચડી બેસે છે તો આપણે જે આપણા હકો હોય છે સ્વતંત્રતા એ બધા ગુમાવવા પડે છે.
The clever one up in highly placed now how childish and silly the workers are. કેટલાક સારા આવાસમાં રહેતા લોકો એ પણ જાણે છે કે કર્મચારીઓ કેટલા બાળબુદ્ધિ તેમજ મૂર્ખ છે. ધે નાવ એટલે કે તેઓ જાણે છે that if the government dress them up in khaki and give them a rifle and start them off with the band and waving banners. જો સરકાર તેમને ખાકી ગણવેશ પહેરાવે, રાઇફલ આપી અને બેડ અને ધજા પતાકા સાથે મોકલી આપે તો they will go forth to fight valiantly for their own enemies. તેઓ પોતાના દુશ્મનો સાથે લડવા આગળ વધશે. They are taught that brave men die for their country honor. તેઓ જાણે છે કે બહાદુર માણસ, brave man એટલે બહાદુર માણસ, દેશના માન ખાતર બલિદાન આપે છે. What a price to pay for vague idea, the lives of millions of young men, other million crippled and blinded for life, existence medal horrible for still more million of human beings. તથ્યહીન વિચાર માટે આપણે લાખો યુવાનોનું જીવન, અન્ય લાખો જીવનભર અપંગ થઈ જતા હોય છે. The achievement of legend generation swept away in moment and nobody better off for all the misery. અને કેટલાય જીવનો જોખમમાં મુકાઈ જતા હોય છે અને જે પેઢીઓ જૂની જે આપણી આપણી જે અસ્મિતા છે, જે આપણો ઇતિહાસ છે, એ ક્ષણભરમાં નાબૂદ થઈ જાય છે. અને આ યુદ્ધથી કોઈ કલ્યાણ તો થવાનું નથી, એક ઉદ્ગાર આવે છે. This terrible sacrifice would be comprehensible if the thing you die for and call country fed, clothed, housed and warned you, educated and cherished your children. આવા ભયંકર બલિદાનો જે બુદ્ધિગ્રાહ્ય બને છે. તમે જે દેશ માટે બલિદાન આપો છો અને તમે જેને દેશ કહો છો એ દેશ તમને ખોરાક, કપડાં, ઘર પૂરું પાડે છે, ઊંઘ અને સલામતી આપે છે. મોસ્ટ અનસેલ્ફિશ ઓફ ધ ચિલ્ડ્રન ઓફ મેન. અને તે તમારા બાળકોના શિક્ષણ તેમજ બાળકોની સંભાળ રાખે છે. એટલે કે આપણને જે કંઈ પણ મળે છે આપણા દેશની જમીનમાંથી, માટીમાંથી મળે છે. They toil and live and die for other people's country, other people's content, other people's liberty and other people's happiness. તે મારા માનવા મુજબ કર્મચારી એ માનવના સૌથી નિસ્વાર્થ બાળકો છે. તેઓ અન્ય દેશોના લોકો, અન્ય દેશોના ભૂભાગ અને અન્ય દેશોની અથવા અન્યની સ્વતંત્રતા માટે અને અન્યના સુખ ચેન માટે મજૂરી કરે છે. The worker have no liberty on their. તેમને પોતાને કંઈ હોતું નથી, એટલે કે સ્વતંત્ર હોતી નથી. They are not free when they are compelled to work 12 or 8 hours a day. તેઓ 8 થી 10 કલાક કામ કરે છે ત્યારે તેઓ સ્વતંત્ર નથી. They are not free when they are ill paid for their exhausting toil. તેઓ પોતાની જાતને નીચોવી અને કાળી મજૂરી કરે છે. They are not free when their children must labor in mills and factory or slave, and when their women may driven by poverty to lives of shame. અને પોતાના બદલામાં તેઓ ઓછું વેતન મેળવે છે ત્યારે તેઓ સ્વતંત્ર નથી. જ્યારે મિલ અને કારખાનામાં એમના બાળકોને કામ કરવું પડે છે, ભૂખે મરે છે, એમની સ્ત્રીઓને પણ શરમજનક જીવન જીવવું પડે છે. They are not free when they are kept imprisoned because they go on strike a raise of wage and for a basic justice that it their right as human being. અને તેઓ જ્યારે મૂળભૂત ન્યાયની માગણી કરે છે અથવા હડતાલ પર જાય છે ત્યારે તેમને જેલ ભેગા કરવામાં આવે છે, ત્યારે પણ તેઓ સ્વતંત્ર હોતા નથી. એ હેલન કેલરનું કહેવું એમ છે કે જે કામ કરતા લોકો છે, જે પ્રાઇવેટ, એ લોકો પણ સ્વતંત્ર નથી, કારણ કે એમને પણ કામથી બંધાઈ ને સખત કાળી મજૂરી કરવી પડે છે અને એમને વેતન બદલામાં ખૂબ જ ઓછું મળતું હોય છે. જ્યાં સુધી એ લોકો સુખી નહીં થાય ત્યાં સુધી એમ કે આપણો જે દેશ છે એ સુખી થશે નથી.
We are not free unless the men who frame and execute the law represent an interest of lives of the people and no other interest. જ્યાં સુધી એ લોકો કાયદા ઘડે છે અને એમનું અમલીકરણ કરાવે છે અને રસ રાખ્યા સિવાય જીવનમાં અમુક લોકોનો જ રસ રાખી અને પ્રતિનિધિત્વ કરે છે ત્યાં સુધી આપણે સ્વતંત્ર નથી. The ballot does not make a free man out of a slave slave. એટલે કે વિશ્વના સાચા અર્થમાં કહીએ તો સ્વતંત્ર અને લોકશાહી રાષ્ટ્રની ક્યારે અસ્થિર રહી નથી. There has never existed a truly free democratic nation in the world. એટલે કે વિશ્વની અંદર જે ડેમોક્રેટિક એટલે લોકશાહી છે એ કોઈના હાથમાં ક્યારેય રહી નથી. લોકશાહી એટલે લોકો દ્વારા ચાલતો હોય એવો હોય છે, કોઈ એક વ્યક્તિના હાથમાં રહેતો નથી. From the immemorial, men have followed with blind loyalty and strong men who had the power of money and armies. અનિશ્ચિત કાળથી માણસો ઘણી વખત વફાદારીથી લડતા આવતા હોય છે. જેમની પાસે પૈસા અને લશ્કરની શક્તિ છે તેવા શક્તિશાળી માણસો અનુસરતા આવ્યા છે. એટલે કે એવા માણસો રાજ કરતા આવ્યા છે જેમની પાસે પૈસા અને આર્મી છે. who had the power of money and army. Even while battlefields were piled high with their own dead, they have tilled the land of the rulers and have been robbed of the fruits to their labor. તો યુદ્ધ ભૂમિની અંદર ઘણી વખત લાશોના ઢગલા ખડકાઈ જતા હોય છે. શાસકો તેમની જમીન ખેડી નાખે છે. કાળી મજૂરીના ફળ મજૂરોના એ પણ લૂંટી લે છે. They have built palaces and pyramids, temples and cathedrals. They held no real shrine of liberty. તેઓ મહેલો, પિરામિડો, મંદિર અને દેવળો બાંધે છે, તેમાં ક્યારેય સાચી સ્વતંત્રતાનું સ્મારક રચ્યું નથી. નો રિયલ શ્રાઇન એટલે કે સાચી સ્વતંત્રતાનું, લિબર્ટી એટલે સ્મારક રચ્યું નથી. As civilization has grown more complex, the workers have become more and more enslaved until today they are little more than part of machines they operate. જેમ જેમ સભ્યતા વધારે વધતી જાય છે તેમ વધારે ને વધારે કર્મચારીઓ ગુલામ બનતા હોય છે. અત્યારે હાલમાં પણ તેઓ જ ચલાવતા હોય છે અને યંત્રો પૂજાઓથી વિશેષ કંઈ થતું નથી. Bridge, skyscrapers, freight train, railroad. Daily they face the danger of railroad, bridge, skyscrapers, freight train, stockyard, and training at the docks, on the railroad and underground, and on the seas. તેઓ લોકો રોજ રેલવે રસ્તા, પુલ, બહુમાળી મકાન અથવા સામાન લઈ જતી ગાડી, વહાણ, સ્ટીમર રૂમ, પ્રાણીઓના વાડા, દરિયાની સપાટી તેમજ ખૂબ જ જોખમોનો સામનો કરવો પડે છે. They move the traffic and pass from the land to land precious commodity that make it possible for us to live. તેઓ ખૂબ જ જોખમોનો સામનો કરતા હોય છે. કિંમતી ચીજ વસ્તુઓનો વાહન વ્યવહાર કરી અને જે આપણું જીવન શક્ય બનાવે છે તેને એક સ્થાનેથી બીજા સ્થાને પહોંચાડે છે. એન્ડ વોટ ઇઝ ધેર રિવાર્ડ, અને એમને શું મળે છે? અ સ્કેટી વેજ ઓફન પોવર્ટી, રેન્ટ, ટેક્સ, ટ્રિબ્યુટ એન્ડ વેર કોમ્પિન્સેશન. થોડોક પગાર, ગરીબાઈ, ભાડું અને ટેક્સનું ભારણ અને યુદ્ધના નુકસાનની ભરપાઈ. The kind of preparedness the worker want is recognition and reconstruction of the whole life, such as have never been attempted by the salesman and government. કર્મચારીઓ જે મેળવવા માગે છે એ એમના જીવનનું પુનર્ગઠન અથવા પુનર્વ્યવસ્થાપન છે, અને જે રાજકારણી અથવા તો કોઈ સરકારે એમને પૂરું પાડવાનો કોઈ ટ્રાય કર્યો નથી.
The government found out year ago they could not raise good soldier in the slum go they abolish slums. વર્ષો પહેલાં જર્મન ફાઉન્ડ એટલે કે જર્મનને લાગ્યું that could not raise a good soldier in slum so they abolished slum. એમને લાગ્યું કે ઝૂંપડપટ્ટીમાંથી કદાપી સારા સૈનિકો મેળવી શકાશે નહીં, તેથી તેમણે ઝૂંપડપટ્ટીને નેસ્તનાબૂદ કરી દીધી. They show it that all the people had least few of essential of civilization, decent lodging, clean street, wholesome if scanty food, proper medical care and proper safeguards for the worker in their occupation. તેમણે એ પણ ધ્યાનમાં લીધું કે સભ્યતાના થોડાક અંશ પાયામાં રહેલા છે. સારું રહેઠાણ, સ્વચ્છ શેરી, ઓછું છતાં આરામદાયક ભોજન, યોગ્ય સારવાર અને વ્યવસાયના કર્મચારીને યોગ્ય સલામતી વ્યવસ્થા તેમજ આ બધું એક કર્મચારીનો નાનો અંશ છે. That is only small part what should be done. સરકાર શું કરી શકે અને ન કરી શકે તેની વાત કરીએ. It is your business force the reform on administration. Let's there be more talk about what government can do or can do not. એટલે કે અહીંયા એડમિનિસ્ટ્રેશન એટલે કે કાયદો અથવા લો. લેટ ધેર બી મોર ટોક એટલે કે જેના વિશે આપણે વધારે વાત કરીએ તો વોટ ગવર્મેન્ટ કેન ઓર કેન ડુ નોટ. સરકાર શું કરી શકે અને શું ન કરી શકે. ઓલ ધ થિંગ્સ હેવ બીન ડન બાય ઓલ બેલિજન્ટ નેશન ઇન ધ ટર્મોઇલ ઓર વેર. યુદ્ધની યાતનાઓ વચ્ચે પણ ઘણા યુદ્ધખોરે આ કામ કર્યા છે. એટલે કે ઘણા એવા પીએમ અથવા તો પ્રાઇમ મિનિસ્ટરો આવેલા છે જે દેશ યુદ્ધ કરી રહ્યો છતાં પણ દેશના ભલા માટેની યોજનાઓ બહાર પાડતા હોય છે. એવરી ફંડામેન્ટલ ઇન્ડસ્ટ્રી હેઝ બીન મેનેજડ બેટર બાય ધ ગવર્મેન્ટ દેન બાય અ પ્રાઇવેટ કોર્પોરેશન. ખાનગી નિયમો કરતાં સરકારોએ દરેક પાયાના ઉદ્યોગોનું સારી રીતે વ્યવસ્થાપન કર્યું છે. It is your duty to insist upon a still more radical measure. હજુ પણ તમારે વધારે પગલાં લેવાની જરૂરિયાત છે. It is your business to see that no child is employment in industrial establish or mine or store and that no work is needlessly exposed to accident or disease. કોઈ પણ બાળક ઔદ્યોગિક એકમમાં કામ ન કરે, ખાણ કે દુકાનમાં રોજગારી ન કરે તો કોઈ એવા કામમાં ન જોડાય કે જેમાં અકસ્માત અને બીમારીનો ભોગ હોય. It is your business to make them give your clean cities free from smoke, dirt and congestion. જે તમને ધૂળ ધુમાડા, ગંદકી તેમજ ભીડ મુક્તથી શહેરો આપશે. It is your business to make them pay you a living wage. It is your business to see that the kind of preparedness is carried into every department on the nation. તેઓ તમને પોષણક્ષમ વેતન આપશે તે જોવાનું પણ તમારે કામ છે. જ્યાં સુધી કાયમી ધોરણે રાષ્ટ્રના દરેક વિભાગમાં આ પ્રકારની સજ્જતા અમલમાં મુકાવી જોઈએ તમારું કામ છે. Until everyone has chance to be well born, well nourished, rightly educated, intelligent and serviceable to the country at all time. સારી રીતે જન્મ પામે, સુપોષિત થાય, યોગ્ય શિક્ષિત બને, હોશિયાર અને દેશ સેવાને યોગ્ય ન બને ત્યાં સુધી બધા જ કાયદા કાનૂન શાંતિ રાખવી જોઈએ. Strike against ordinance and laws and institutions to continue the slogan of peace and cleverly of fair. તમારે સ્ટ્રાઇક એટલે કે એમની સામે આંદોલન કરવું જોઈએ. લો ઇન્સ્ટિટ્યુશન એટલે કે કાયદા અને વ્યવસ્થામાં રહીને ટુ ધેટ કન્ટિન્યુ સ્લેગર પીસ એન્ડ ક્રુલી ધ વોર. શાંતિ માટે દરેકે લડવું જોઈએ, આગળ આવવું જોઈએ. સ્ટ્રાઇક અગેન્સ્ટ વર ફોર વિધાઉટ યુ નો બેટલ કેન બી ફાઉટ. Strike against manufacturing scrap and gas bombs and all other tool of murder.
એટલે કે જે લોકોને મોતને ઘાત ઉતારે એવા ગેસ બોમ્બ છે અથવા અન્ય વિનાશક સાધનો છે એમને તોડી પાડવા જોઈએ. સ્ટ્રાઇક અગેન પ્રેપરડેસ ધેટ મીન ડેથ એન્ડ મિઝરી ટુ મિલિયન હ્યુમન બીંગ્સ. લાખો લોકોને મોતની યાતના બનનાર જે અત્યારે ઘણા દેશો સજ્જતા કરીને બેઠા છે જે બોમ્બ બીજાની એમને તોડી પાડો. બી નોટ ડમ ઓબેડિયન્ટ સ્લેવ ઇન આર્મી ઓફ ડિસ્ટ્રક્શન, બી હીરોઝ ઇન આર્મી ઓફ કન્સ્ટ્રક્શન. વિસર્જનના જે કામમાં એટલે કે દુનિયાને મારવાના કામમાં ક્યારે આપણે આજ્ઞાકારી બનવું નહીં. જો કહે છે ને કે ઓબિડિયન્ટ સ્લેવ ઇન આર્મી ઓફ ડિસ્ટ્રક્શન, કે વિસર્જન એટલે શું, તો તોડી પાડવાના કામમાં આપણે ક્યારે આજ્ઞાકારી બનવું જોઈએ નહીં. એટલે કે એવી કોઈ આજ્ઞાનું આપણે પાલન ન કરવું જોઈએ જે વિશ્વને તોડતું હોય અથવા તો કોઈ સૃષ્ટિનો નાશ કરતું હોય. સર્જન બી હીરોઝ ઇન આર્મી ઓફ કન્સ્ટ્રક્શન. સર્જનના લશ્કરમાં નાયક બનો, એટલે કે તમે સર્જન કરવામાં તૈયાર હો, વિસર્જન કરવામાં તૈયાર રહેવાનું નહીં. તો અહીંયા જે હેલન કેલર છે એ શું કહે છે, તો હેલન કેલરનું અહીંયા ફોટો પણ આપેલો છે. સ્પીચ બાય હેલન કેલર એટ કાર્નેગી હોલ, ન્યુયોર્ક સિટી, જાન્યુઆરી 5, 1916. 1916ની અંદર હેલન કેલરે આ ભાષણ આપેલું છે. જે આંધળી અને બહેરી હોય છે તો એ શું કહે છે કે તમે પોતાના દેશ માટે લડો. પોતાના માટે તો દરરોજ લડો છો, સવારે ઉઠીને સાંજ સુધી જે સંઘર્ષ કરો છો એ પોતાના માટે કરો છો, તો પોતાના દેશ માટે કરો. અને ઘણા લોકો એવા છે જે દેશની અંદર ખૂબ જ સંઘર્ષ કરતા હોય છે છતાં પણ ઝૂંપડપટ્ટીની અંદર રહેતા હોય છે. ઝૂંપડપટ્ટીની અંદરથી આપણને કોઈ સારા માણસો મળતા નથી. આપણે દરેક દેશે આગળ આવવાની જરૂર છે. અને અહીંયા છેલ્લે પછી એમ કહે છે કે જે જર્મને છે એ પોતાની ઝૂંપડપટ્ટી નાબૂદ કરી છે, કારણ કે એને ખબર છે કે આમાંથી કોઈ સારા માણસો આપણને મળવાના નથી. ઝૂંપડપટ્ટી એટલે યોગ્ય રીતે રહેઠાણ સ્વચ્છ ન હોય, આરામદાયક ન હોય, પૂરતી સગવડો ન મળતી એવી વિસ્તારને ઝૂંપડપટ્ટી કહેવાય. પરંતુ જો સરકાર ગરીબી જ નાબૂદ કરે તો ઝૂંપડપટ્ટી એ નાબૂદ થઈ ગઈ, બરાબર ને. બરાબર, અને કોઈ લોકોને કોઈ મારવાના નથી હોતા, પણ એ લોકોને ઝૂંપડપટ્ટીમાંથી બહાર કાઢી અને સારી રીતે એમની જે લાઈફસ્ટાઈલ છે એ ચેન્જ કરવાની હોય છે. અને છેલ્લે હેલન કેલર કહે છે કે જે આ મોતની યાતના લાવનાર જે સાધનોનો સંગ્રહ કરીને બેઠો છે દરેક દેશ, એ બધા જ સાધનો તોડી પાડવા જોઈએ. ને આપણે કોઈ વિનાશ માટે આગળ વધી અને તૈયાર થઈને લડવા ન જવું જોઈએ. આપણે સર્જનના નાયક બનવાનું છે. સર્જન કરતું જે લશ્કર હોય એના નાયક બનવાનું છે. વિનાશ કરતા લશ્કરના આપણે નાયક બનવાનું નથી. સ્ટ્રાઇક અગેન્સ્ટ વેર એટલે કે યુદ્ધની સામે પ્રહાર, એટલે કે યુદ્ધ છે એને વિશ્વયુદ્ધ કરવા માટે અથવા યુદ્ધ કરવા માટે જે દેશો સજ્જ થઈને બેઠા છે એમને યુદ્ધ કરવાથી શું ગેરફાયદા થાય છે, ન કરવાથી શું ફાયદા થાય એના વિશે કહે છે. થેન્ક યુ ફોર ઓલ ઓફ યુ ફોર વોચિંગ માય વિડીયો એન્ડ જય શ્રી કૃષ્ણ.